7 विषय अंग्रेजी यूनिट नंबर 3 टुडे कम्स एवरी डे एम अपने एक्टिविटी 6 त्या आव्या छे। पाठ छे शंकर ऑफ शिव एना मीनिंग तमने लखावी दीधा छे। तो आज आपणे पाठनी शुरुआत करिए। मिस्टर शिव वसावड़ा इज अ साइंटिस्ट। साइंटिस्ट एटले वैज्ञानिक कि जे श्रीमान शिव वसावड़ा छे ए वैज्ञानिक छे। तमने बाजू में फोटोग्राफ देखातो हशे। ही हेज वेरी डियर फ्रेंड नेम शंकर। तेमने शंकर नामनो एक खूब प्रिय मित्र छे। एमना प्रिय मित्रनु जे नाम छे तेमनु नाम छे शंकर। दे लीव एंड वर्क टुगेधर। तेओ साथे रहे छे अने साथे काम करे छे। टुगेधर एटले एक साथे, वर्क एटले काम। लुक एट देर फोटोग्राफ्स। फोटोग्राफ जुओ, बाजू में तमने जे चित्र आपेलू छे ते जुओ। द मैन विथ अ मस्टास इ शिव वसावड़ा। जे मूछवाड़ो जे माणस छे एनू नाम छे शिव वसावड़ा। आजे मूछवाड़ो माणस छे तेनू नाम शू छे? शिव वसावड़ा। यस शिव हेज अ मस्टास। हाँ शिव ने मूछ छे। एंड शंकर हेज नॉट। परंतु शंकर ने मूछ नथी। तमने बे फोटोग्राफ्स देखाता हशे एमां जे मूछवाड़ो जे छे ए शिव वसावड़ा छे, ते वैज्ञानिक छे। अने बाजू में जे फोटो छे एनो फ्रेंड छे, मित्र छे, तेनु नाम छे शंकर। शिव गेट्स अप अर्ली इन द मॉर्निंग। शिव वहली सवारे उठे छे। ही प्रेक्टिस योगा फॉर एन आवर। ते एक कलाक योग करे छे। सवारे वहलो उठीने एक कलाक सुधी योग करे छे। तमने बाजू में चित्र में देखातु हशे योग करतो। शंकर डज नॉट प्रेक्टिस योगा। परंतु ते तेनो मित्र छे शंकर, ए योग करतो नथी। तमने चित्र में बतावे छे कि ते शू करी रह्यो छे, किचन में छे, रसोड़ा में कंईक बनावी रह्यो छे। बराबर। ही मेक्स टी एंड ब्रेकफास्ट फॉर शिव। ते शिव माटे चा अने नास्तो बनावे छे। शंकर डज नॉट टेक अ टी। परंतु शंकर कॉफी एंड ब्रेकफास्ट, कॉफी चा अने नास्तो लेतो नथी। बराबर। शंकर चा कॉफी नास्तो बनावे छे पण कोनी माटे? शिव माटे। परंतु ते आ वस्तु लेतो नथी। नेक्स्ट जोईए। अराउंड 10 AM सवारे लगभग 10 વાગ્યે दे लीव देर हाउस। तेओ तेमना घरेथी निकळे छे। दे गो टू द लेबोरेटरी। तेओ प्रयोगशाळामां जाय छे। लेबोरेटरी एटले प्रयोगशाळा। इट इज 15 કિલોમીટર્સ अवे फ्रॉम देर होम। ते तेमना घरनी 15 કિલોમીટર दूर आवेली छे। ते प्रयोगशाळा केटली दूर छे? तो तेमनुं जे घर छे एनाथी 15 કિલોમીટર दूर छे। शंकर ड्राइव्स द कार। शंकर कार चलावे छे। ही नेवर ब्रेक्स ध ट्राफिक रूल। ते कदी ट्राफिकना नियमो तोड़तो नथी। शिव लाइक्स म्यूजिक। शिव ने संगीत गमे छे। जो शंकर चलावी रह्यो छे कार अने शिव शू करी रह्यो छे? बेसे छे, संगीत सांभळे छे। ही सेस, ते कहे छे, वैष्णव जन तो तेने रे कहिए प्ले। ते गावानी शुरुआत करे छे। बराबर। शंकर स्टार्ट सिंगिंग।
અને શંકર પર ગાવાની શરૂઆત કરી છે. હી કેન ડૂ બોથ ધ થિંગ્સ ટુગેધર વિધાઉટ એની મિસ્ટેક. તે કોઈ પણ ભૂલ વિના બંને વસ્તુઓ એક સાથે કરી શકે છે. કોણ? તો શંકર. શંકર ગાડી પણ ચલાવી શકે છે અને કોઈ પણ ભૂલ વિના તે ગાઈ પણ શકે છે. હી ઇઝ અ ગુડ ડ્રાઈવર એન્ડ ગુડ સિંગર ટુ. તે એક સારો ડ્રાઈવર અને એક સારો ગાયક પણ છે. પછી જોઈએ આપણે ઇન ધ લેબોરેટરી. પ્રયોગશાળામાં શિવ પ્રિપેર્સ અ ન્યૂ ટાઈપ ઓફ રોબોટ. શિવ એક નવા પ્રકારનું યંત્ર માનવ તૈયાર કરે છે. રોબોટ એટલે યંત્ર માનવ. શિવ શું બનાવી રહ્યો છે તમને ચિત્રમાં દેખાતું હશે, તો યંત્ર માનવ તૈયાર કરી રહ્યો છે. ધેટ રોબોટ વિલ હેલ્પ ધ ચિલ્ડ્રન વિથ ધેર સ્ટડી એન્ડ પ્લે. આ યંત્ર માનવ શું કરશે? તો આ એવો યંત્ર માનવ તૈયાર કરે છે કે જે બાળકોને રમવામાં અને તેને અભ્યાસ કરવામાં મદદ કરશે. એવો યંત્ર માનવની રચના કરી રહ્યો છે કે જે બાળકને મદદરૂપ થશે. શેમાં મદદરૂપ થશે? તો તે રમે છે એમાં અને તેમને અભ્યાસ કરવામાં. ઇટ વિલ નેવર બી એંગ્રી વિથ ધેમ. તે યંત્ર માનવ તેમના ઉપર ક્યારેય ગુસ્સો કરશે નહીં, બાળકો ઉપર ગુસ્સો કરશે નહીં. શંકર હેલ્પ શિવ ઇન ધ એક્સપિરિમેન્ટ. એક્સપિરિમેન્ટ એટલે પ્રયોગ. શંકર શિવને તેના પ્રયોગમાં મદદ કરે છે. હી ઇઝ અ ગુડ હેલ્પર. તે એક સારો મદદનીશ છે. હી ઓલ્સો પ્રિપેર્સ લંચ ફોર શિવ. તે શિવ માટે બપોરનું ભોજન પણ તૈયાર કરે છે. શિવ માટે બપોરનું ભોજન પણ બનાવે છે. શંકર ઇઝ અ ગુડ કુક ટુ. શંકર એક સારો રસોઈયો પણ છે. કુક એટલે રસોઈયો. તે એક સારો રસોઈયો પણ છે. ધે રિટર્ન હોમ એરાઉન્ડ 5:30 PM. તેઓ સાંજે લગભગ 5:30 વાગ્યે ઘરે પાછા આવે છે. તેમની જે લેબોરેટરી છે, પ્રયોગશાળા, એમાંથી ક્યારે ઘરે રિટર્ન ફરે છે? તો સાંજે 5:30 વાગે. તે યુઝવલી પ્લે ચેસ. મોટે ભાગે તેઓ ચેસ રમે છે. શું રમવાનું પસંદ કરે છે? કઈ રમત? તો ચેસ રમવાની પસંદ કરે છે. સમટાઈમ્સ કોઈક વખત શિવ વોન્ટ્સ ટુ પ્લે ક્રિકેટ. શિવને ક્રિકેટ રમવું હોય છે. કેટલીક વખત શિવને શું રમવાની ઈચ્છા થાય છે? તો ક્રિકેટ રમવાની ઈચ્છા થાય છે. શંકર ઇઝ અ યુનિક ક્રિકેટર. શંકર એક અજોડ અદ્વિતીય ક્રિકેટર છે. તે સારો ક્રિકેટ પણ રમી શકે છે. હી કેન બોલ એઝ શિવ વોન્ટ્સ. શિવ જેમ કહે તેમ તે બોલિંગ કરી શકે છે. શિવ જેવું બોલે કે આટલી સ્પીડે બોલ નાખ, તે એટલી જ સ્પીડે બોલ નાખે છે. શિવ કહે છે બોલ એટ 160 કિલોમીટર પર આવર સ્પીડ. શું કહે છે? શિવ એવું કહે છે કે કલાકના 160 કિલોમીટરની ઝડપે તું બોલિંગ કર. કલાકના કેટલું? 160 કિલોમીટરની ઝડપે તું બોલિંગ કર. એન્ડ ધેર હી ઇઝ. અને તે શંકર તેમ કરે પણ છે. શંકર કેન બોલ એન્ડ રન ટુ સ્ટોપ ધ બોલ. શંકર બોલિંગ કરીને બોલ અટકાવવા માટે દોડી શકે છે. તે બોલિંગ કરે છે અને પછી બોલ અટકાવવા માટે દોડે પણ છે. હી ઇઝ અ વિકેટ કીપર એટ ધ સેમ ટાઈમ. તે એક વિકેટ કીપર પણ છે. આફ્ટર ડિનર. ડિનર એટલે રાતનું ભોજન. રાતના ભોજન બાદ શિવ ચેક્સ ઇઝ ઇમેલ. શિવ તેની ઇમેલ તપાસે છે.
चेक करे छे, चित्र में देखात हे तमने। ही अल्सो राइट्स अ ब्लॉग अबाउट हिज डे, ते तेना दिवस विषे ब्लॉग पण लखे छे, बराबर, कि आखा दिवस में तेणे शू कर्यु, शू थयु, ए बधी माहिती ते ईमेल में लखे छे। शंकर डज नॉट टेक इंटरेस्ट इन धेट, परंतु शंकर ने तेमा रस होतो नथी, ते तेमा रस लेतो नथी। ही सिट्स नियर हिम, ते शिवनी पासे बेसे छे। शंकर इज अ लाइक अ लिविंग इन्साइक्लोपीडिया, कि शंकर एक जीवंत ज्ञानकोश जेवो छे। इन्साइक्लोपीडिया एटले ज्ञानकोश, लिविंग एटले जीवंत। तमारे आ खाली जग्या में पूछाय छे कि शंकर इज लाइक अ खाली जग्या, तो शू आवे, लिविंग इन्साइक्लोपीडिया। शंकर केवो छे, जीवंत ज्ञानकोश जेवो छे, एना पासे तमे गम्मे ते माहिती मांगो ते तमने मळी रहे, बराबर, तेने बधी खबर होय अने हमेशा माहिती आपवा माटे, ज्ञान आपवा माटे तत्पर होय, हाजर होय। ही इज ऑलवेज रेडी विथ ऑल इन्फॉर्मेशन, ते बधी माहिती साथे हमेशा तैयार रहे छे। कोई पण माहिती मांगी होय ते आपवा माटे हमेशा रेडी होय छे, એટલે તેને કેવો કીધો છે, જીવંત જ્ઞાનકોશ જેવો। પછીનો પેરેગ્રાફ જોઈએ આપણે। શિવ ગોઝ ટુ બેડ અરાઉન્ડ 11 o'clock, કે શિવ રાતના લગભગ 11 વાગે ઊંઘવા માટે જાય છે। કેટલા વાગે શિવ ઊંઘે છે, તો રાતના 11 વાગે। ही सेज टू शंकर, ते शंकर ने कहे छे, सेट द टेम्परेचर, टेम्परेचर एटले तापमान, ऑफ द रूम 24 अंश सेल्सियस, के ओरडानुं तापमान 24 अंश सेल्सियस ऊपर राख। सेट इट 2 degrees higher एट अ 3 AM, अने सवारे 3 વાગ્યે 2 અંશ સેલ્સિયસ જેટલું વધારજે। 24 અંશ સેલ્સિયસ છે તો 3 વાગ્યે ત્યારે 2 અંશ સેલ્સિયસ જેટલું તું વધારે કરજે। એન્ડ વેક મી અપ એટ 5:30 ઇન ધ મોર્નિંગ, અને મને સવારે 5:30 વાગ્યે તું જગાડજે। એવું કોણ કહે છે? શિવ। કોને કહે છે? શંકરને। એ બધું કહે છે કે અત્યારે જે ઓરડાનું ટેમ્પરેચર છે એ 24 અંશ સેલ્સિયસ જેટલું રાખ, 3 વાગે એટલે તું એને 2 ડિગ્રી વધારજે, અને સવારે મને 5:30 વાગ્યે જગાડજે। તો તમને પણ વિચાર આવતો હશે એટલું બધું શંકર તેની માટે કરે છે। તો શંકર ઊંઘતો જ નહીં હોય, તે હંમેશા આ બધું કામ કરવા માટે રેડી હોય છે। તો આપણે જોઈએ આગળ। ડઝ શંકર ગો ટુ બેડ, શું શંકર ઊંઘે છે? નો ડિયર ફ્રેન્ડ, ના વહાલા મિત્રો, જો તમને બાજુમાં બતાવતું હશે ચિત્રમાં, હી ડઝ નોટ નીડ અ સ્લીપ, તે ઊંઘતો નથી। હી સિટ્સ ઇન હિઝ અ સ્પેશિયલ ચેર, તે તેની ખાસ વિશિષ્ટ ખુરશીમાં બેસે છે। દેખાય છે તમને? તેની વિશિષ્ટ ખુરશી છે, એ ખુરશીમાં તે બેસેલો છે। હી પુલ્સ આઉટ અ વાયર ફ્રોમ હી સ્ટમક, સ્ટમક એટલે પેટ, તે તેના પેટમાંથી એક વાયર બહાર ખેંચે છે, એન્ડ પુટ્સ ઇટ ઇઝ અ પ્લગ, અને એ પ્લગમાં, સોકેટમાં નાખે છે। જો તમને દેખાય છે, એના પેટમાંથી નીકળેલો જે વાયર છે ક્યાં જાય છે? પ્લગમાં ભેરવેલો છે, સોકેટમાં છે। હી સ્ટાર્ટ ચાર્જિંગ હિમસેલ્ફ, તે પોતાને ચાર્જ કરવાની શરૂઆત કરે છે। પોતાને શું કરે છે? ચાર્જિંગ કરે છે, જેમ આપણે મોબાઈલ ચાર્જિંગ કરીએ તેમ તે પોતાને ચાર્જિંગ કરે છે। એનો મતલબ શું થયો? કે શંકર એ આપણા જેવો માણસ છે નહીં, તે કોણ છે? તો તે એક યંત્ર માનવ છે, રોબોટ છે, બરાબર। તેથી જ તે શિવ જેમ કહે છે તેમ તે બધું કરવા માટે રાજી હોય છે, બરાબર। તેથી
શિવ વસાવડા એ કોણ છે? સાયન્ટિસ્ટ છે. અને શંકર એ કોણ છે? તો રોબોટ છે. તો આ પાઠ અહીંયા પૂરો થાય છે. આપણે પાછળ પેજ નંબર 34 એમાં ટ્રુ અને ફોલ્સ આપેલા છે તે જોઈએ. પાઠના આધારે આપેલા છે રાઇટ ટ્રુ ઓર ફોલ્સ ફોર ઈચ સેન્ટેન્સ. વાક્યો વાંચીને તમે ટ્રુ અને ફોલ્સ લખવાનું. ટ્રુ એટલે સાચું, ફોલ્સ એટલે ખોટું. શંકર હેઝ અ બિગ મસ્ટાસ. શંકરને મોટી મૂછ છે તો ફોલ્સ. શું આવશે? ફોલ્સ. ખાલી એફ નથી કરવાનો, તમારે આખું લખવાનું છે ફોલ્સ. શંકરને મૂછ હોતી નથી પરંતુ કોને હોય છે? તો શિવને મૂછ હોય છે. શંકર હેલ્પ્સ શિવ ઇન ધ લેબોરેટરી. શંકર શિવને પ્રયોગશાળામાં મદદ કરે છે તો ટ્રુ આવશે. બરાબર, સાચું છે. શંકર ઇઝ અ ગુડ કુક. શંકર સારો રસોઈયો પણ છે તો ટ્રુ, સાચું. શિવ ઇઝ અ યુનિક ક્રિકેટર. શિવ અદ્વિતીય ક્રિકેટર છે તો ફોલ્સ આવશે. કોણ હોય છે અદ્વિતીય? તો શંકર હોય છે. શિવ ચેક્સ ઇમેલ આફ્ટર લંચ. શિવ નાસ્તો કર્યા પછી તેની મેલ તપાસે છે. ના, ડિનર આવે બરાબર, રાતના ભોજન બાદ તેના ઇમેલ જે હોય છે એ ચેક કરે છે. એટલે આપણે અહીંયા લખીશું ફોલ્સ. શંકર કેન પ્રોવાઈડ એની ઇન્ફોર્મેશન. શંકર પાસેથી તમે ગમે તે માહિતી મેળવી શકો છો તો ટ્રુ, એક જીવંત જ્ઞાનકોશ જેવો જ છે. શંકર ગોઝ ટુ બેડ એરાઉન્ડ 11 o'clock. શંકર રાત્રે 11 વાગે ઊંઘવા માટે જાય છે તો શંકર નહીં જતો, કોણ જાય છે? શિવ. એટલે અહીંયા આવશે ફોલ્સ. હવે જુઓ સી છે. આ વિધાનો જેવા અર્થવાળા વાક્યો શંકર અપ શિવ વાર્તામાંથી શોધીને લખો. તમને એક ઉદાહરણ આપેલું છે, એના જેવું જ વાક્ય તમારે પાઠના આધારિત શોધીને લખવાનું છે. શંકર ઓલવેઝ ફોલોઝ ધ ટ્રાફિક રૂલ, કે શંકર હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે. તો આપણે પાઠમાં શું હતું એનું વાક્ય જોઈએ. આર્યું જો, હી નેવર બ્રેક્સ ધ ટ્રાફિક રૂલ. બરાબર, એના જેવું જ વાક્ય હતો ને, કે તે ક્યારેય ટ્રાફિકના નિયમો તોડતો નથી. પાઠમાંથી શોધીને તમારે એ વાક્ય લખવાનું છે. તો આ તમારું હોમવર્ક, આવું તો તમે લખી શકો બરાબર પાઠમાંથી. 1-8 વાક્ય તમારે હોમવર્કમાં લખવાના. ચોપડીમાં નહીં લખો તો ચાલશે, ફક્ત ચોપડામાં લખજો. પહેલાં બી લખજો, ખરા ખોટા. 1-7 વાક્ય સૂચના, પછી પ્રશ્ન અને સામે જવાબ. સૂચના લખીને જ હંમેશા શરૂઆત કરવાની. તારીખ વાર લખવાની, પાઠનું નામ લખવાનું, પાઠ કયો છે તે લખવાનું, પછી સૂચના લખીને જ હંમેશા શરૂઆત કરવાની. બી લખીને પછી સી હોમવર્કનું. એક્ટિવિટી સેવનમાં શું છે તો જોઈએ. ફિલ ધ ઇન્ફોર્મેશન ઇન ધ ટેબલ. નીચે ટેબલમાં જે માહિતી માંગી છે એ તમારે લખવાની છે. એક્ઝામમાં નથી પૂછાતું પરંતુ આ તમારે કરવું હોય તો ચોપડીમાં કરવાનું ખાલી. બરાબર, પહેલું છે જોઈજો. આઈ એમ ખાલી જગ્યા યોર નેમ, અહીંયા તમારું નામ. ખાલી જગ્યા ઇઝ માય મધર, અહીંયા તમારી માતાનું નામ. માય ફાધર્સ નેમ ઇઝ, અહીંયા તમારા પિતાનું નામ. ખાલી જગ્યા એન, ખાલી જગ્યા આર માય કઝિન્સ, તમારા ભાઈ બહેનનું નામ. બરાબર, ભાઈનું નામ અહીંયા એ લખી નાખવાનું.
પછી જે જે માહિતી માંગી છે એ તમારે આ ટેબલમાં જ ભરી દેવાનું, આ નોટબુકમાં લખવાનું નથી. આ ટેબલ તમારે ભરવું હોય તો ફક્ત ચોપડીમાં જ ભરવાનું. હવે આપણે બી જોઈએ. રીડ કેરફુલી, ધ્યાનથી વાંચો. ફાઇન્ડ આઉટ ધ કરેક્ટ સેન્ટેન્સ, સાચા વાક્ય શોધી કાઢો અને એના ઉપર ખરાની નિશાની કરવાની છે. શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ, શિવ ગેટ અપ અર્લી ઇન ધ મોર્નિંગ, શિવ ઇઝ ગેટ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. કયું સાચું આવશે? તારા પહેલું સાચું આવશે. કેમ? શિવ પછી શું આવશે? ગેટ્સ અપ, SKES વાળું વાક્ય, બરાબર, સાદા વર્તમાન કાળનું. એટલે પહેલું આવશે શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. નેક્સ્ટ, શંકર ડઝ નોટ ટેક અ બ્રેકફાસ્ટ, શંકર ડઝ નોટ ટેક બ્રેકફાસ્ટ, શંકર ઇઝ નોટ ટેક બ્રેકફાસ્ટ, તો બીજા નંબરનું આવશે. શંકર ડઝ નોટ, ડઝ નોટ પછી હંમેશા મૂળ રૂપ આવે, એની પાછળ એસ વાળું વાક્ય આવશે નહીં, એટલે શંકર ડઝ નોટ ટેક બ્રેકફાસ્ટ. શિવ એન્ડ શંકર ડુ નોટ પ્લેઇંગ હોકી, શિવ એન્ડ શંકર ડઝ નોટ પ્લે હોકી, શિવ એન્ડ શંકર ડુ નોટ પ્લે હોકી. તો આમાં શિવ એન્ડ શંકર બહુવચન છે એટલે ડુ નોટ લાગશે, ડુ નોટ અને પછી મૂળ રૂપ, એટલે ત્રીજા નંબરનું વાક્ય સાચું છે. ધ રોબોટ ડઝ નોટ ઇટ ફૂડ, ધ રોબોટ ડઝ નોટ ઇટ ફૂડ, ધ રોબોટ ડુ નોટ ઇટ ફૂડ. તો ધ રોબોટ એટલે અહીંયા ડઝ આવશે અને પછી મૂળ રૂપ, એટલે બીજા નંબરનું વાક્ય સાચું. ધે ગો ટુ લેબોરેટરી બાય ધેર કાર, ધે ગોઝ ટુ લેબોરેટરી બાય ધેર કાર, ધે ડો ગો ટુ લેબોરેટરી બાય ધેર કાર. તો ધે પછી મૂળ રૂપ, ગો ટુ લેબોરેટરી બાય ધેર કાર, નંબર વન એ સાચું છે. આપણે હવે જોઈશું એક્ટિવિટી 8, રીડ ધ સેન્ટેન્સ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ. સેન્ટેન્સ વાંચીને ખાલી જગ્યા પૂરવાની છે. શિવ ડ્રિંક્સ ટી ઇન ધ મોર્નિંગ, શિવના પાછળ ડ્રિંક્સ એસ લખેલું છે. હી ડઝ નોટ ડ્રિંક કોફી ઇન ધ મોર્નિંગ, શિવ માટે હી, હિના સાથે શું લાગે? ડઝ, તમને મેં કીધું છે હી સી ઇટ હોય તો ડઝ લાગે, બાકી આઈ વી યુ ધે સાથે ડુ લાગે, બરાબર. તો અહીંયા ડ્રિંક્સનું અહીંયા પહેલાં ડ્રિંક્સ લખી દેવાનું, ડઝનો ઉપયોગ કર્યો તો ડઝ, એના નીચે ડ્રિંક. નંબર ટુ બી આપેલું છે શિવ એન્ડ શંકર, બે નામ છે એટલે મૂળ રૂપ જ આવશે પ્લે ચેસ. ધે, ધેની સાથે શું લાગશે? ડુ. અને નોટવાળું ડુ નકાર વાક્ય હોય તો હંમેશા મૂળ રૂપ જ મુકાય. પ્લે ટેબલ ટેનિસ, અહીંયા પ્લે ડુ અને પ્લે. નંબર થ્રી, શંકર પ્રિપેર્સ લંચ ફોર શિવ, શિવ ડઝ નોટ, ખાલી જગ્યા પ્રિપેર્સ છે તો અહીંયા એનું મૂળ રૂપ લખીશું, ડઝ નોટ આવ્યું તો પ્રિપેર થઈ જશે, અહીંયા પ્રિપેર લંચ ફોર શંકર, સામે તો લખેલું જ છે. નંબર ફોર, ચાંદની નેમ્સ ટીચીસ અસ ઇંગ્લિશ, તો શી આમાં ડુ કે ડઝ, સીના સાથે શું? ડઝ, તો અહીંયા ડઝ નોટ, ડઝ નોટ નકાર વાક્ય હોય તો મૂળ રૂપ, ટીચીસનું મૂળ રૂપ ટીચ, અહીંયા લખી નાખીશું ટીચ છે અને ડઝ છે તો શું રહી ગયું? ટીચીસ. સ્ટુડન્ટ્સ રીડ મેગેઝિન ઇન ધ લાઇબ્રેરી, તો ધે ડુ, રીડ આપેલું છે, રીડ ટેક્સ્ટ બુક ધેર, તો આપણે રીડનું રીડ તો લખેલું છે, ધે ડુ નોટ આવશે અહીંયા, બરાબર, ધે ડુ નોટ રીડ, અહીંયા રીડ આવી જશે અને અહીંયા રીડ આવી જશે, રીડનું રીડ જ રહે. શ્રેયા સિંગ્સ ભજન ઇન ધ મોર્નિંગ, તો શી ડઝ નોટ, સિંગ્સનું થઈ જશે સિંગ, અહીંયા સિંગ્સ ડઝ અને
सिंह। चिल्ड्रन इन द प्लेग्राउंड रन आपेलू छे एटले रननू रन, बहुवचन छे एटले मूळ रूप ज आवे। हवे आपणे बनाव चिल्ड्रन माटे शू वपराय तो धे, पछी डू के डस धेना साथे डू, नॉट रननू रन, ऑन ध रोड એટલે અહીંયા ડૂ થઈ જશે ને અહીંયા રન। હવે 8, 9, 10 જાતે વાક્ય બનાવીને લખવાના છે, બરાબર? આ તમારું હોમ લર્નિંગ, ગમે તેવા સેન્ટેન્સ બનાવવાના, બરાબર? હવે જોઈશું આપણે એક્ટિવિટી નાઇન આપેલું છે, રીડ ધ સેન્ટેન્સ, વાક્ય વાંચો। ધ સન ઓલવેઝ રાઇઝિસ ઇન ધ ઇસ્ટ, સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે। આ બધી હકીકત આપેલી છે, બરાબર? ધ સન નેવર રાઇઝિસ ઇન ધ વેસ્ટ, તે ક્યારેય પશ્ચિમમાં ઉગતો નથી, તે ક્યાં ઉગે છે? હંમેશા પૂર્વમાં। સેકન્ડ, ધ ટ્રેન ઓલવેઝ રન્સ એલોંગ ધ રેલ્સ, ટ્રેન હંમેશા પાટા ઉપર દોડે છે। ઇટ નેવર રન્સ એલોંગ ધ રોડ, તે ક્યારેય રસ્તા ઉપર દોડતી નથી। ક્યારેય જુઓ છો રસ્તા ઉપર દોડતી? પાટા વગર ટ્રેનને તો ના દોડી શકે। નંબર 3, ધ બેટ ઓલવેઝ ગીવ્સ બર્થ ટુ યંગ વન્સ, ચામાચીડું હંમેશા બચ્ચાને જન્મ આપે છે। ઇટ નેવર લેસ એગ, તે ક્યારેય ઈંડા મૂકતું નથી, ચામાચીડ્યું ક્યારેય ઈંડા મૂકતું નથી। ધ રેટ ઓલવેઝ લીવ્સ ઇન અ હોલ, ઉંદર હંમેશા દરમાં રહે છે। સમટાઈમ્સ, કોઈક વાર, ઇટ લીવ્સ બિહાઇન્ડ બિગ જાર્સ ઓર ઇન ધ કબાડ, કોઈક વાર તે મોટી બરણીની પાછળ અને કબાટમાં રહે છે। ઇટ નેવર લીવ્સ ઇન ધ નેસ્ટ, તે ક્યારેય માળામાં રહેતો નથી। જોયેલો છે તમે ઉંદરને માળામાં? તો ના રહી શકે, એ ક્યાં રહે? દરમાં। I always walk to my school, હું શાળાએ હંમેશા ચાલતા જઉં છું। I sometimes go to school on my friend's bicycle, કોઈક વાર હું મારા મિત્રની સાયકલ પર શાળાએ જઉં છું। I never go to school by bus, હું ક્યારેય બસમાં શાળાએ જતી નથી। ખાલી આ ભાષાંતર કરીને તમારે સાંભળવાનું જ હતું, આમાંથી પૂછાતું નથી। આ શું કરવાનું છે તો જોઈ લઈએ। ટીક એબાઉટ યોર સેલ્ફ ઇન ટેબલ, આ ટેબલમાં તમારા વિશે ટીક કરવાનું છે। એક્શન આપેલી છે, ક્રિયા, ઓલવેઝ, નેવર અને સમટાઈમ, ઓલવેઝ એટલે હંમેશા, નેવર એટલે ક્યારેય નહીં, સમટાઈમ્સ એટલે કોઈક વાર। તમારે જે હંમેશા કરતા હોય જે ક્રિયા તો ત્યાં ટીક કરવાનું, ક્યારેય ના કરતા હોય તો ત્યાં, સમટાઈમ્સ ત્યાં, બરાબર? ત્રણેય ઉપર નહીં, ત્રણમાંથી એકમાં ટીક કરવાનું। ગેટ અપ અર્લી, તમે વહેલા ઉઠો છો તો હંમેશા ઉઠતા હોય તો ખાલી ઓલવેઝ ઉપર કરવાનું પડી, ખબર? ડ્રિંક ટી, ચા પીવો છો તો કેટલાય ના પીતા હોય તો નેવર। વોશ ક્લોથ, કપડાં ધુઓ છો, કોઈક વાર કરતા હોય તો સમટાઈમ્સ પડી, ખબર? આ વાંચીને તમારે એની ઇન્ફોર્મેશન, માહિતી પૂરવાની છે। એક્ટિવિટી 10 જુઓ, એમાં છે ધ એક્શન ઓફ ફાર્મર, ગાર્ડનર, ટેલર આર મિક્સ અપ। ફાર્મર, ગાર્ડનર ખેડૂતના, પછી ગાર્ડનર માળીના, એન્ડ ટેલર દરજીના, વાક્ય ભેગા થઈ ગયા છે, ખાલી એને આપણે અલગ કરીને લખવાના છે। પ્લાવ ધ ફિલ્ડ, હળ ચલાવવું, તો એ ફાર્મરમાં આવે તો તમારે અહીંયા લખી દેવાનું પ્લાઉઝ ધ ફિલ્ડ્સ, પડી, ખબર? બીજું છે ડિગ્સ ધ લેન્ડ, જમીનને ખોદવાનું, તો તમે ગાર્ડનરમાં પણ, માળીમાં પણ લખી શકો, બરાબર? ડિક્સ ધ લેન્ડ, સો ધ સીડ્સ, બીજને વાવવાનું, તો ફાર્મર।
मेजर द क्लोथ कपड़ानो माप लेवानो तो टेलर में आ रीते तमारे आ पूरु करी नाखवानु बराबर। एवी ज रीते बी रिसेस दरमियान कोण शू करे छे आ नथी करवानु जवा दो आपणे नहीं पूछातु। तमारू होमवर्क तमने कही दऊ आ नोटबुक में लखवानु बी सी पछी 35 उपरनु बी नोटबुक में लखवानु एक्टिविटी 8 ना वाक्य लखवाना एक्टिविटी 9 आनु अंग्रेजी अने गुजराती अने एक्टिविटी 10 आ नोटबुक में आ तमारू होम लर्निंग।